હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે ચટપટો મમરાનો ચેવડો। બાળકોનું લંચ બોક્સ હોય કે ચા સાથે ખાવાની મજા પડે તેવો મમરાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। સ્પેશિયલ મસાલો વાટવા એક મિક્સર જાર લઈ તેમાં 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર। આમચૂર પાવડરથી ચેવડો એકદમ ચટપટો લાગશે। તેની જગ્યાએ તમે ચાટ મસાલો અથવા તો લીંબુના ફૂલનો યુઝ પણ કરી શકો છો। 1 ટીસ્પૂન મીઠું, 3 ટેબલસ્પૂન ખાંડ અને 1 ટેબલસ્પૂન વરિયાળી। લીલી વરિયાળીનો સ્વાદ ચેવડામાં એકદમ સરસ લાગે છે। હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ। તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે। આ મસાલા સાથે ચેવડો એકદમ ખાટો મીઠો અને ચટપટો તૈયાર થશે। હવે ચેવડો બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ મમરા લીધા છે। હવે મમરાને વઘારતા પહેલાં ચાળણીની મદદથી સારી રીતે ચાળી લઈએ, જેથી તેમાં કોઈ પણ જાતનો કચરો હોય તો તે નીકળી જાય। તો મમરાને આ રીતે ચાળી લઈએ। તો આ રીતે મેં બધા મમરા ચાળી લીધા છે। તો હવે ચેવડા માટે મમરાને વઘારવા પેનમાં 6 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી દઈએ। હવે તેલ ગરમ થાય એટલે તેમાં 1/2 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન હળદર પાવડર એડ કરીને બંને વસ્તુને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ। હિંગ અને હળદર તેલમાં સરસ મિક્સ થઈ ગયા છે। હવે ચાળીને તૈયાર કરેલા મમરા એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। આપણે મસાલામાં મીઠું એડ કરેલું છે, જેથી મમરા જેટલું જ મીઠું એડ કરવું। અને હવે ચમચાને આ રીતે ઉપર નીચે કરતા જઈને મીડિયમ ગેસની ફ્લેમ પર મમરાને સારી રીતે વઘારી લઈએ। મમરાને વઘારતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી મમરા એકદમ ક્રિસ્પી તૈયાર થાય। તો મમરાને વઘારતા લગભગ 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તે વઘારથી સારી રીતે કોટ થઈ ગયા છે। અને હાથમાં લઈને મમરાનો દાણો ચેક કરીએ તો તે એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મમરાને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ। હવે ચેવડામાં એડ કરવાના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સને તળવા માટે મેં અહીં તેલ ગરમ કરી લીધું છે। પહેલાં મકાઈના પૌવા તળી લઈએ। મેં અહીં 2 કપ જેટલા પૌવા લીધા છે। હવે ગરમ તેલમાં થોડા પૌવા એડ કરી દઈએ અને પૌવા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લઈએ। તો પૌવા તળાઈ ગયા છે। તો હવે ઝારાની મદદથી પૌવાને એક પ્લેટમાં લઈ લઈએ અને આ રીતે બધા પૌવાને તળી લઈએ। પૌવા તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે। હવે ચેવડામાં એડ કરવા માટે મેં અહીં અડધા કપ જેટલા સિંગદાણા લીધા છે। તેને આ રીતે ઝારામાં એડ કરી દઈએ અને તેલમાં એડ કરીને આ રીતે ચમચીની મદદથી સતત હલાવતા જઈને હાઈ ગેસની ફ્લેમ પર તળી લઈએ। તો સિંગદાણાને તળતી વખતે તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી તે બધી જ બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન તૈયાર થાય। લગભગ 2 જ મિનિટમાં સિંગદાણા સારી રીતે તળાઈ ગયા છે। તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ। હવે ચેવડામાં એડ કરવા માટે મેં અહીં 20 થી 25 લીમડાના પાન લીધા છે। તેને પણ ઝારામાં એડ કરીને તળી લઈએ। તો લીમડાના પાન એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે। તેને પણ એક પ્લેટમાં કાઢી લઈએ। તો મિક્સિંગ બાઉલમાં મમરા સરસ ઠંડા થઈ ગયા છે। હવે તેમાં બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈએ।
તો તેમાં તળેલા મકાઈના પૌવા એડ કરીએ, સાથે અડધો કપ તળેલા સિંગદાણા એડ કરીએ, 1 કપ સેવ નાખવી ટોટલી ઓપ્શનલ છે, જો ઘરમાં હોય તો એડ કરવી. હવે 1.5 કપ જેટલું મિક્સ ચવાણું એડ કરીએ. ચવાણું કોઈ પણ બ્રાન્ડનું એડ કરી શકો છો. ચવાણાથી ચેવડાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે તળેલા લીમડાના પાન અને હવે પીસીને તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને ઉપર નીચે કરતા જઈને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ તળાઈને ગરમા ગરમ હોય ત્યારે જ મસાલો એડ કરવાનો છે, જેથી તે એકદમ સારી રીતે કોટ થઈને મિક્સ થઈ જાય. તો ચેવડો આ રીતે મિક્સ કર્યા પછી બાઉલને આ રીતે ઉપર નીચે કરતા જઈને ચેવડાને મિક્સ કરી લઈએ. તો મસાલો બધી જ વસ્તુમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણો ચટપટો મમરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ ચેવડો રૂમ ટેમ્પરેચર પર આવે એટલે એરટાઈટ ડબ્બામાં ભરી આ ચેવડાને તમે 1 મહિના સુધી સાચવી શકો છો. તો સાંજે ચા સાથે કે બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય તેવો અને ઝટપટ બની જતો આ મમરાનો ચેવડો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ જ ભાવશે. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.